ઘણીવાર લોકો કહે છે કે થોડું સ્નોરિંગ તો નોર્મલ છે, પણ સાચું એ છે કે રેગ્યુલર સ્નોરિંગ એ એક સિગ્નલ છે કે તમારી સ્લીપ ક્વોલિટી બરાબર નથી. અને જો તમે યંગ એજમાં જ લાઉડ સ્નોરિંગ એક્સપિરિયન્સ કરી રહ્યા છો તો એને ઇગ્નોર કરવું ખૂબ જ રિસ્કી થઈ શકે છે. તો ચાલો આને પ્રોપરલી સમજીએ કે સ્નોરિંગ કેમ થાય છે, ક્યારે ડેન્જરસ બને છે અને એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય છે. તો સૌથી પહેલા બેઝિક મેકેનિઝમને સમજીએ. જ્યારે તમે સૂતા હો છો ત્યારે બોડી રિલેક્સ થઈ જાય છે અને થ્રોટમાં મસલ્સ પણ લૂઝ થઈ જાય છે. હવે જ્યારે હવા અંદર જાય છે અને એરવે થોડું નેરો હોય છે તો આ લૂઝ ટિશ્યુઝ વાઇબ્રેટ કરે છે અને આ વાઇબ્રેશનની અવાજને આપણે સ્નોરિંગ કહીએ છીએ. સિમ્પલ રૂલ છે કે એરવે જેટલું નેરો, સ્નોરિંગ એટલું જ વધારે. હવે સવાલ એ આવે છે કે આ એરવે નેરો કેમ થાય છે? તો સૌથી કોમન રીઝન છે ઓબેસિટી કે વેટ ગેઇન. નેકની આસપાસ ફેટ જમા થતા એરવે કમ્પ્રેસ થઈ જાય છે. હવે બીજું નેઝલ ઓબ્સ્ટ્રક્શન. જો તમને સાઇનસ, એલર્જી, કોલ્ડ કે ડેવિએટેડ સેપ્ટમ હોય તો એરફ્લો નોઝમાંથી પ્રોપરલી નથી થતો અને બોડી માઉથ બ્રીથિંગ સ્ટાર્ટ કરે છે કે જે સ્નોરિંગને હજુ વધારે છે. હવે ત્રીજું છે સ્ટ્રક્ચર રિલેટેડ ઇશ્યુઝ, જેમ કે એનલાર્જ ટોન્સિલ્સ, ટંગનો સાઇઝ કે સોફ્ટ પેલેટનું લૂઝ થવું. આ બધું પણ એરવેને બ્લોક કરી શકે છે. હવે ચોથું છે લાઇફસ્ટાઇલ ફેક્ટર્સ, જેમ કે આલ્કોહોલ, સ્મોકિંગ અને લેટ નાઇટ હેવી મીલ્સ એ મસલ્સને વધારે રિલેક્સ કરે છે કે જેથી સ્નોરિંગ વર્સન થઈ જાય છે. હવે એક ઇમ્પોર્ટન્ટ વાત કે સ્નોરિંગ ફક્ત અવાજ નથી, આ એક પુઅર ક્વોલિટી સ્લીપનું ઇન્ડિકેટર છે. જો તમને સ્નોરિંગ સાથે આ સિમ્પટમ્સ પણ હોય, જેમ કે રાતમાં શ્વાસ રોકાઈ જવો, સડનલી ચોકિંગ કે ગાસ્પ થવું, સવારે ઉઠતા જ થકાન ફીલ થવી, દિવસમાં ઊંઘ આવી, તો આ કન્ડિશન હોઈ શકે છે સ્લીપ એપનિયા. આમાં બ્રીધિંગ વારંવાર સ્ટોપ થતી હોય છે, ઓક્સિજન લેવલ ઘટતો હોય છે અને લોંગ ટર્મમાં આ હાઇપરટેન્શન, ડાયાબિટીસ, હાર્ટ ડિસીઝ અને ઇવન હાર્ટ એટેકનું રિસ્ક પણ વધારી શકે છે. એટલે સ્નોરિંગને લાઇટલી લેવું ભૂલ થઈ શકે છે. હવે આપણે ડાયગ્નોસિસની વાત કરીએ તો જો સ્નોરિંગ સિવિયર હોય તો ડોક્ટર સ્લીપ સ્ટડી ટેસ્ટ રિકમેન્ડ કરે છે કે જેથી ખબર પડે કે રાત્રે બ્રીથિંગ પેટર્ન કેવું છે. હવે આપણે સોલ્યુશન સમજીએ પ્રેક્ટિકલી અને લોંગ ટર્મ. સૌથી પહેલું છે વેટ રિડક્શન. આ એક સૌથી ઇફેક્ટિવ સ્ટેપ છે. વેટ ઓછું થતા એરવે ઓટોમેટિકલી ઓપન થાય છે. હવે સેકન્ડ છે સ્લીપ હાઇજીન ઇમ્પ્રૂવ કરવું. ફિક્સ્ડ સ્લીપ ટાઈમિંગ, પ્રોપર ડ્યુરેશન અને સાઇડ સ્લીપિંગ પોઝિશન એ સ્નોરિંગને રિડ્યુસ કરે છે. અને થર્ડ છે આલ્કોહોલ અને સ્મોકિંગને અવોઇડ કરો, સ્પેશિયલી જ્યારે બેડ ટાઈમની આજુબાજુ. ચોથું છે કે નાઝલ બ્લોકેજ. તો એમાં તમારે સ્ટીમ ઇન્હેલેશન, સલાઇન ડ્રીપ કે ENT કન્સલ્ટેશન કરાવવું જરૂરી છે. હવે આયુર્વેદના પર્સપેક્ટિવથી સમજીએ તો આયુર્વેદમાં સ્નોરિંગને ઘણીવાર કફ ઇમ્બેલેન્સ સાથે રિલેટ કરવામાં આવે છે. જ્યારે બોડીમાં એક્સેસ મ્યુકસ, હેવીનેસ અને બ્લોકેજ હોય છે તો એરવે નેરો થઈ જાય છે અને એટલે સિમ્પલ આયુર્વેદિક પ્રેક્ટિસીસ હેલ્પ કરે છે, જેમ કે સવારે વોર્મ વોટર પીવું, હેવી અને ઓઇલી ફૂડ ઓછું કરવું, રાત્રે લાઇટ ડિનર લેવું અને નાઝલ ક્લિન્ઝિંગ પ્રેક્ટિસ જેવી કે જળ લેતી, પરંતુ પ્રોપર ગાઈડન્સની સાથે. તો સાથે સાથે પ્રાણાયામ જેવા કે અનુલોમ વિલોમ અને ભ્રામરી એ બ્રીધિંગને ઇમ્પ્રૂવ કરે છે અને એરવે મસલ્સને સ્ટ્રેન્થન કરે છે. હવે એક સ્ટ્રોંગ ટેક અવે કે જો તમારા સ્નોરિંગથી તમે કે તમારા આસપાસના લોકો ડિસ્ટર્બ થઈ રહ્યા છે તો આ વસ્તુ નોર્મલ નથી. આ એક સિગ્નલ છે કે બોડી તમને બતાવી રહી છે કે સ્લીપ અને બ્રીથિંગ સિસ્ટમમાં કંઈક ઇમ્બેલેન્સ છે. જો આ એક્સપ્લેનેશન તમને યુઝફુલ લાગી હોય તો વિડીયોને લાઈક કરો. અગર તમે સ્નોરિંગ કે સ્લીપ ઇશ્યુઝ વિશે કન્ફ્યુઝ છો તો કોમેન્ટ્સમાં પૂછો અને આવા જ ડીપ અને પ્રેક્ટિકલ હેલ્થ કન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.